તમારાથી પરફેક્ટ આઈસ્ક્રીમ ઘરે નથી બનતો અને બને છે તો બહાર જેવું ટેક્સચર કે સ્વાદ નથી આવતો, તો આજે આપણે બહાર જેવો અમૂલનો જે અમેરિકન નટ્સ આઈસ્ક્રીમ આવે છે તેવો જ આઈસ્ક્રીમ ઘરે બનાવીશું. અને એટલો સરસ બને છે ખરેખર કે તમને પ્રિફર કરું છું એકવાર ચોક્કસ આ રીતે બનાવજો, એટલો સરસ બનશે. તો એ માટે જુઓ કે 1 કપ જેટલું મેં ફૂલ ફેટ દૂધ લીધું છે, સાથે 1 ટેબલ સ્પૂન જેટલો મેં કોર્નફ્લોર લીધો છે અને તેની સાથે 1/4 કપ જેટલો મેં મિલ્ક પાવડર લીધો છે. હવે મિલ્ક પાવડર છે ને ઘણી બધી કંપનીના અવેલેબલ હોય છે, ઘણી બધી કંપનીના મળે છે, તેમાંથી કોઈ પણ તમે કંપનીનો મિલ્ક પાવડર લ્યો તો તમારા રિઝલ્ટમાં કોઈ પણ ફેરફાર આવતો નથી. અને દૂધ છે તેને ગરમ કર્યા વગર જ લેવાનું છે અને ફૂલ ફેટ જ લેવાનું છે. અને હવે આ દૂધ મેં ભેંસનું લીધું છે, ગાયનું નથી લીધું. અને તેને આપણે એક વાસણમાં ઉમેરી દેવાનું છે. સાથે તેની સાથે 1/4 કપ જેટલો આપણે મિલ્ક પાવડર લીધો હતો તે પણ ઉમેરી દેવાનો છે. હવે ગેસ પર વાસણ ચડાવ્યા પહેલા આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે. 1 ટેબલ સ્પૂન જેટલું કોર્નફ્લોર ઉમેરી દેવાનું છે અને હેન્ડ વિસ્કરની મદદથી તેને મિક્સ કરી લેશું. જો ગેસ પર આપણે આ પ્રોસેસ કરવા જઈએ ને તો તેમાં ગાંઠા પડી જતા હોય છે. અને હવે એકદમ ધીમો ગેસ રાખીને આપણે સતત તેમાં ચમચો ફેરીને 5 મિનિટ માટે આ પ્રોસેસ કરવાની છે. જુઓ થોડી જ વારમાં આપણું જે આ મિશ્રણ છે એ થોડું થોડું ઘટ થવા લાગ્યું છે અને સતત આપણે તેમાં સ્ટર કરવાનું છે. જો ચમચો ન ફેરીએ ને તો ગાંઠા થવા લાગે છે અને 5 જ મિનિટમાં એટલું સરસ એવું રબડી જેવું આ મિશ્રણ બની જાય છે. અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરવાની અને ચમચો ફેરતા રહેવાનું. જો ન ફેરવું તો આ રીતના ગાંઠા થઈ જતા હોય છે, તો ધ્યાન રાખવાનું. અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી પણ 1 મિનિટ માટે આપણે તેમાં ચમચો ફેરવો જરૂરી છે. અને થોડું ઠંડુ થાય ત્યાર પછી જ તમે તેને સાઈડમાં મૂકી શકો છો. અને અહીં મેં જુઓ વિપિંગ ક્રીમ ટ્રોપોલાઇટ કંપનીનું લીધું છે. તમે કોઈ પણ કંપનીનું અહીં વિપિંગ ક્રીમ લઈ શકો છો. અને આ ટ્રોપોલાઇટ કંપનીનું ક્રીમ છે વિપિંગ ક્રીમ એ મેં 1 કપ જેટલું લીધું છે. જો તમારે પરફેક્ટ રીતે વિપિંગ કરવું હોય ને તો થોડું લિક્વિડી અને થોડું આ રીતે થોડું બરફ જેવું એટલે કે થોડું કઠણ એ રીતે લેવું જરૂરી છે. તો 1 કપ મેં લીધું છે અને વજનમાં જોઈએ તો એ 250 ગ્રામ જેટલું છે. હવે જો તમારી પાસે આ રીતનું ઇલેક્ટ્રિક બીટર ન હોય તો તમે પછી હેન્ડ વિસ્કરની મદદથી કરી શકો છો. થોડીક એમાં વધારે ટાઈમ જતો હોય છે. તો હવે આપણું વિપિંગ ક્રીમ છે પરફેક્ટ વિપ થયું છે એવું ક્યાં ઉપરથી ખ્યાલ આવે તો અહીં તમે ક્રીમને જુઓ અને તેની નીડને જો હું તમને બતાવું છું. આ રીતે એકદમ સ્ટ્રેટ રહેવી જોઈએ, એટલે કે સીધી રહેવી જોઈએ. અથવા તો જે ક્રીમવાળું વાસણ છે તેને ઉલટાવો તો બિલકુલ તેમાંથી ક્રીમ નીચે પડવું જોઈએ નહીં. તો એકદમ પરફેક્ટ વિપ થયું હોવું જોઈએ. અને તેની અંદર આપણે દૂધ અને કોર્નફ્લોર વાળું મિશ્રણ છે તે એકદમ ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં ઉમેરીને તેને આપણે જસ્ટ મિક્સ જ કરવાનું છે. તો એક તમને ટિપ્સ અને પોઈન્ટ આપું છું, એ પ્રમાણે તમે બનાવશો તો આઈસ્ક્રીમ તમારું બહાર જેવું જ થશે. અને આ રીતે જુઓ, હવે ઓવર આપણે વિપિંગ નહીં કરવાનું, ખાલી મિક્સ જ કરવાનું. જો ઓવર કરીએ ને તો પણ આઈસ્ક્રીમનું રિઝલ્ટ થોડું અલગ આવે છે. હવે આપણે તેને ફ્રીજમાં સેટ કરવા મૂકી દઈશું. તો આમનામ નહીં મૂકીએ, તો એને આપણે છે ને કોઈ પણ પ્લાસ્ટિકની બેગ હોય અથવા તો મેં અહીં જો એલ્યુમિનિયમ ફોઇલ લીધી છે તેનાથી મારું વાસણ મેં કવર કર્યું છે અને ત્યારબાદ તેને આપણે ફરીથી ઢાંકવાનું છે. અથવા તો તમારી પાસે એર કન્ટેનર હોય કે સીધું ઢાંકણવાળું તો પણ ચાલી શકે, પરંતુ ઢાંકવું જરૂરી છે. તેને 3 કલાક માટે સેટ થાય છે ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ જોઈ લઈએ. તો એક પેન લીધું છે મેં નોનસ્ટિક, તેની અંદર 2 મોટી ચમચી જેટલી બદામની ફ્લેક્સ અને 2 ચમચી જેટલા કાજુના ટુકડા લીધા છે. અને તે બંનેને આપણે હવે એકદમ ધીમા ગેસ પર 1 મિનિટ માટે શેકીશું. હવે ડ્રાયફ્રૂટને શેકવાથી તેનો સ્વાદ વધારે આવે છે અને પાછા જે ડ્રાયફ્રૂટ હોય એ થોડા ક્રન્ચી પણ બને છે. જ્યારે આઈસ્ક્રીમ ખાવ ને ત્યારે તેનો ક્રન્ચીનેસ તમને ખૂબ જ ગમે છે ખરેખર, અને મજા પડી જતી હોય છે આઈસ્ક્રીમ ખાવાની. હવે તેની અંદર 1 જ મિનિટ થતાં પછી આપણે પિસ્તાના પણ 1 ચમચી જેટલા ટુકડા ઉમેરી દઈશું અને તેને પણ અડધી મિનિટ માટે શેકી દઈશું. એકદમ ધીમા ગેસ પર શેકીશું અને ત્યાર પછી તેને ઠંડા કરવા સાઈડમાં મૂકી દઈએ. અને 3 કલાક જેટલો ટાઈમ થતાં જે આપણે વિપિંગ ક્રીમ વાળો બેઝ છે આઈસ્ક્રીમનો તે પરફેક્ટ સેટ થઈ ગયો છે. અને તેની અંદર મેં અડધા કપ જેટલો ફ્રેશ માવો ઉમેર્યો છે. આ માવાનો જ ટેસ્ટ એટલો સરસ આઈસ્ક્રીમમાં લાગે છે. બહારના જે તમે આઈસ્ક્રીમ લાવો ને ત્યાં માવો ઉમેરવામાં નથી આવતો, અને માવો ઉમેરવાથી તો આઈસ્ક્રીમનો ટેસ્ટ એટલો સરસ આવે છે કે ત્યાં જ આપણું ઘરનું આઈસ્ક્રીમ છે તે વધારે પોઈન્ટ લઈ જાય છે. હવે અડધા કપ જેટલો ફ્રેશ માવો છે તેની સાથે મેં 3 મોટી ચમચી જેટલું સેફ્રોનવાળું મિલ્ક ઉમેર્યું છે, એટલે કે કેસરનું દૂધ ઉમેર્યું છે. સાથે 1/4 કપ જેટલું મેં કન્ડેન્સ મિલ્ક ઉમેર્યું છે. અહીં કન્ડેન્સ મિલ્ક અને ક્રીમ એ બંને શુગરવાળા છે, એડિશનલ શુગર ઉમેરવાની જરૂર પડશે નહીં. હવે અડધી ચમચી જેટલું મેં અહીં રોઝ વોટર ઉમેર્યું છે. તમારે જો વેનીલા એસેન્સ ઉમેરવું હોય ને તો એ પણ ઉમેરી શકો છો.
તો આ રીતે હવે આપણે ખાલી ફક્ત જસ્ટ મિક્સ જ કરવાનું છે. અને કેસરવાળો આ દૂધનો સ્વાદ સાથે આઈસ્ક્રીમ એટલું મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ. અને તેની અંદર હવે આપણા શેકાઈ ગયેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈએ. આમ પણ તમે જુઓ ને તો એસેન્સ કદાચ તમારે ન ઉમેરવું હોય ને તો ન ઉમેરું તો ચાલે છે, કેમ કે જે આપણું વ્હીપિંગ ક્રીમ હોય એ ઓલરેડી વેનીલા ફ્લેવરવાળું જ આવતું હોય છે. તો આ જે બધું છે તેને આપણે 1 by 1 જસ્ટ મિક્સ કરતા જશું અને ઉમેરતા જશું. હવે 4 થી 5 ડ્રોપ્સ મેં કેસરિયા કલરના ઉમેર્યા છે. બિલકુલ ઓપ્શનલ છે, મારે થોડો વિડીયોમાં કલર આવે એ માટે ખૂબ જરૂરી આ સ્ટેપ છે એટલે મેં ઉમેર્યું છે, બાકી હું ઉમેરતી નથી. અને હવે તેની અંદર હું 4 મોટી ચમચી જેટલા ડાર્ક ચોકલેટના ક્રંચ ઉમેરું છું. જો તમારે છે ને ચોકો ચિપ્સ ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો છો. 2 ચમચી જેટલી સૂકી પીળી દ્રાક્ષ ઉમેરી દઈશું. અને મેન જે આપણો અમેરિકન ડ્રાયફ્રૂટનો મેન પાર્ટ છે એ છે જેલી, કે જેનાથી જ આપણું અમેરિકન ડ્રાયફ્રૂટ છે તે ઓરિજિનલ ટેસ્ટમાં લાગે છે. તો 1 મોટા ટેબલ સ્પૂન જેટલી મેં જેલી ઉમેરી છે. જેલી તમે જુઓ જાતે ઘરે પાવડરથી પણ બનાવી શકો અને બહાર મારી જેમ રેડીમેડ પણ લાવી શકો છો. જસ્ટ મિક્સ જ કરવાનું છે. અને હવે આ બેઝને તમે કોઈ પણ એક એર કન્ટેનર લઈ લ્યો અને તેની અંદર આપણે ફરીથી સેટ કરવાનું છે. તો આવી રીતે બધું જ બેઝ આપણે એર કન્ટેનરમાં ઉમેરી દેવાનો છે. અને સરસ રીતે હવે આ જે બેટર છે તેને એકદમ સરસ લેવલ આપી દેશું. અને એટલું તો ફ્લફી બને છે. અને ફ્રેન્ડ્સ એક પોઈન્ટ્સ તો તમને કહેવાનું રહી જાય છે કે આટલું મિશ્રણ આપણે 1 કપથી વ્હીપિંગ ક્રીમ લઈએ ને તો 1 કિલો જેટલું આઈસ્ક્રીમ ઘરે બને છે. થોડીક આપણે કાજુ બદામની ફ્લેક્સ સાથે જેલી પણ આ રીતે ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું એટલે લુક પણ સરસ આવે અને જોઈને જ ખાવાનું મન થઈ જાય. અને ફરીથી આપણે તેને એક એલ્યુમિનિયમની ફોઇલથી આ રીતે કવર કરવું ખૂબ જરૂરી છે. જો ન કરીએ ને તો તેની અંદર આપણે આઈસ ક્રિસ્ટલ થઈ જતા હોય છે અને આઈસ્ક્રીમ ખાવાની મજા આવતી નથી. અને પહેલી વાર બનાવશો ને તો પણ આઈસ્ક્રીમ એટલું સરસ બનશે કે તમે ખુશ થઈ જશો. હવે તેનું ઢાંકણ ઢાંકી ફ્રીજમાં ફરીથી આપણે તેને 8 થી 10 કલાક માટે સેટ કરી લેશું. તો અહીં એક્ઝેક્ટ 10 કલાક થઈ છે. અને હવે આપણે આઈસ્ક્રીમને જોઈએ કે કેવું તે જામ્યું છે. તો ઢાંકણ ખોલીને જે આપણે એલ્યુમિનિયમની ફોઇલ લગાવેલી છે પહેલાં તો એને દૂર કરી લેવાની છે. અને આ રીતે આઈસ્ક્રીમ ખરેખર ફ્રેન્ડ્સ થોડી ક્વોન્ટિટીમાં ઝાઝો બનતો હોય છે અને તમે માર્કેટ કરતાં પણ ઘરે હાઇજેનિક બનતો હોય છે. તો હવે આપણે આઈસ્ક્રીમને સર્વ કરવાનો છે. તો ખૂબ સરસ એવો એટલો તો સરસ બન્યો છે ફ્રેન્ડ્સ કે તમે કોઈ પણ તમારા ગેસ્ટને સર્વ કરી લેજો. આંખ બંધ કરીને પહેલી વાર બનાવશો ને તો પણ એટલો સરસ થશે. તો વળીને પ્રિફર કરું છું ફ્રેન્ડ્સ કે એકવાર જરૂર ટ્રાય કરો. ખૂબ સરસ એવો આઈસ્ક્રીમ એકદમ મસ્ત બને છે. અને એક ટિપ્સ મેં જે બતાવી છે એ પ્રમાણે ફોલો કરશો તો તમારો આઈસ્ક્રીમ એકદમ મસ્ત થશે. બસ વ્હીપિંગ ક્રીમ તમે જ્યારે વ્હીપ કરો છો ત્યારે એનું એક ધ્યાન રાખો અને તેને 2 વાર સેટ કરો એટલે આઈસ્ક્રીમ તમારો એકદમ પરફેક્ટ જ બનશે. તો રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરો. રેસીપીમાં એક લાઇક અને કોમેન્ટ આપી દેજો. અને ફરી મળવાનું છે આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી તમે પણ આઈસ્ક્રીમ બનાવો. ફરી મળીએ. આવજો. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.